ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં ને? તો ચાલો આજે આપણે સામાન્ય જ્ઞાન વિશે અભ્યાસ કરવાનો છે. સામાન્ય જ્ઞાનમાં પાઠ 24. ચાલો બધા 24માં પાઠ કાઢો. જુદું ચિત્ર શોધો. તો આપણે અહીંયા જુદું ચિત્ર શોધવાનું છે અને જુદું ચિત્ર શોધીને એના ઉપર આપણે ચોકડી કરવાની છે. નીચે આપેલા ચિત્રના સમૂહમાં એક ચિત્ર સમૂહમાં સરખાપણું ધરાવતું નથી. અહીં તમને ચિત્ર આપ્યા છે એમાં એક ચિત્ર એવું હશે કે તે સરખાપણું ધરાવતું હશે નહીં. તો એની ઉપર તમારે શું કરવાનું થશે? ચોકડી કરવાની થશે. તો ચિત્ર સુધી તેના પર ચોકડીની નિશાની કરવાની છે. પેલું છે શરીરના અંગો, આંખ, કાન, હોડી, નાક અને પગ. આમાંથી શરીરના અંગો આવે અને શરીરના અંગ ક્યાં નથી? તો કે હોડી. હોડી શરીરના અંગમાં આવતું નથી. તો અહીંયા તમારે ચોકડી કરવાની છે હોડી ઉપર. બીજું છે વાહનો, સાયકલ, મોટરસાયકલ, ગાડી, રિક્ષા અને મોબાઈલ. તમાંથી અલગ કયું ચિત્ર પડ્યું? તો કે મોબાઈલ. તો તમારે મોબાઈલ ઉપર ચોકડી કરવાની છે. ત્રીજું છે પાલતુ પ્રાણીઓ, ગાય, વાઘ, કૂતરો, ભેંસ અને ઘોડો. તો આમાંથી બધા પાલતુ પ્રાણીઓ છે, એક જ શું છે? જંગલી પ્રાણી છે. એ શું છે? વાઘ. તો તમારે વાઘ ઉપર ચોકડી કરવાની છે. ચોથું છે જંગલી પ્રાણીઓ, સિંહ, રીંછ, શિયાળ, હાથી અને બકરી. આમાંથી એક અલગ કયું પ્રાણી પડે છે? તો કે બકરી. બકરી શું છે? પાલતુ પ્રાણી છે. તો તમારે બકરી ઉપર ચોકડી કરવાની છે. પછી છે પંખીઓ, હરણ, મોર, પોપટ, કબૂતર, ચકલી. આમાંથી કયું ચિત્ર અલગ પડે છે? બધા જ પક્ષીઓ છે. એક શું છે? પ્રાણી છે, જંગલી પ્રાણી છે. શું છે? હરણ. તો તમારે હરણ ઉપર ચોકડી કરવાની છે. પછી છે જંતુઓ, કીડી, મચ્છર, ઘુવડ, મધમાખી અને વંદો. તો આમાંથી કયું ચિત્ર અલગ પડ્યું? બધા જીવજંતુઓ છે. એક શું છે? પક્ષી છે, છે ઘુવડ. તો તમારે ઘુવડ ઉપર ચોકડી કરવાની છે. ચાલો પાછળ પેજ ફેરવો. છે ફૂલ, કમ, ગુલાબ, રીંગણ, મોગરો, ગલગોટો ને કમળ. આમાંથી કયું ચિત્ર અલગ પડે છે? બધા ફૂલ છે. એક શું છે? શાકભાજી છે. રીંગણ છે તે અલગ પડે છે. તો તમારે રીંગણ ઉપર ચોકડી કરવાની છે. પછી છે શાકભાજી, ભીંડો, દૂધી, સૂરજમુખી, કારેલું ને કોબીજ. તો આમાંથી શું અલગ પડ્યું? બધા શાકભાજી છે. એક શું છે? કે ફૂલ છે. તો તમારે આ સૂરજમુખી ઉપર ચોકડી કરવાની છે. છે સજીવ. સજીવ કેને કહેવાય? જેનામાં જીવ હોય, જે હલનચલન કરી શકે તેને સજીવ કહેવાય. વૃક્ષ, ઝીબ્રા, પતંગિયું, ખુરશી અને હંસ. આમાંથી કયું ચિત્ર અલગ પડે છે? તો કે ખુરશી. ખુરશીમાં જીવ હોય નહીં. તો તમારે ખુરશી ઉપર ચોકડી કરવાની છે. જે છે નિર્જીવ, પેન્સિલ, ઘંટ, કુકર, ઇસ્ત્રી અને ઘેટું. આમાંથી નિર્જીવ વસ્તુ કઈ છે? તો છે પેન્સિલ, ઘંટ, કુકર અને ઇસ્ત્રી. શું છે? નિર્જીવ છે. ઘેટું છે એ સજીવ છે. તો તમારે ઘેટા ઉપર ચોકડી કરવાની છે. પછી છે રમતના સાધનો, કાબર, બેટ, રેકેટ, બોલ, હોકી અને સ્ટીક. આમાંથી રમતનું સાધન કયું નથી? તો કે કાબર. કાબર છે એ શું છે? રમતનું સાધન નથી. તો તમારે એની ઉપર ચોકડી કરવાની છે. પછી છે રસોડાની વસ્તુઓ, ચમચી, સાણસી, છરી, કાસકો ને વાટકી. તો આમાંથી કયું ચિત્ર એવું છે કે રસોડાની વસ્તુ નથી? તો કે દંતીઓ. તો તમારે દંતિયા ઉપર ચોકડી કરવાની છે. દંતિયો શેમાં કામ આવે? આપણે વાળ ઓરવામાં કામ આવે, તો એ રસોડામાં કામ આવે નહીં. તો ચાલો આજનો આપણો આ પાઠ પૂરો. હવે આપણે આગળના વિડીયામાં પછીનો પાઠ જોશું.